वक्र तुंड महाकाय सूर्य कोटि सम प्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्य नमस्ते विद्यार्थी मित्रों, हूँ स्मिता मैडम प्रणव सेवा संस्था में आपनु स्वागत करूँ छू। आज आप धोरण चार आसपास विषय में प्रकरण त्रण नंदू साथ एक दिवस नो अभ्यास करीशू। विद्यार्थी मित्रों, अहीं तमे प्रकरण त्रण नंदू साथ एक दिवस एम तमे सेनु चित्र जोई सको छो, तमे ओळखो छो ने बधा? तो सेनु चित्र छे? तो हाथीनु चित्र छे। हाथी क्यां रहे? जंगल में। जंगल में जे जंगली प्राणीओ छे तेमां सौथी मोटामां मोटू प्राणी क्यूँ छे? हाथी। तो आपणे एवा ज नंदू जे एक हाथीनू बच्चू छे तेना विषे आपणे थोड़ू समझिए कि एने केवा अनुभव थाय छे तेना विषे आपणे जाणवानुं छे। तो आपणे चालू करिए। नंदू हाथीनू बच्चू छे, ते सूतू हतुं, अचानक ते जाग्युं, खबर ज न पड़ी ते क्यां छे। नंदू छे ए हाथीनू नानू बच्चू छे, ते ऊँगतुं हतुं, अचानक ते जाग्यु तो एने खबर ज ना पड़ी कि ते क्या छे। तेने लाग्यु ए मोटा मोटा जाड़ा जाड़ा वृक्षना थड़ थी घेरायेलू छे। ए तो मूंझायू, अरे माँ त्यां हती। एने जे थड़ लागता हता ए हाथीओना पग अने सूंड हता। नंदु छे ते अचानक जागे छे तो एने एवुं लागे छे कि आ जाड़ा जाड़ा वृक्षना थड़ थी ते घेरायेलू छे अने ते मूंझाय छे अने तेनी माँ छे ते त्यां हती। तो जे थड़ अने मोटा मोटा जे वृक्षना थड़ जेवू एने लागतो हतुं ते हाथीओना पग अने सूंड हता। नंदुना नानी हाथीना टोळामां सौथी घरडा हता। नंदुना जे नानी छे ते हाथीओना टोळामां सौथी घरडा हाथणी हता। बपोर थई एमणे चिधाड नाखी अने जंगलमां जवानुं चालू कर्युं। हवे जे बपोर थई एटले तेमणे अवाज कर्यो अने जंगलमां जवानुं बधाए चालू कर्युं। બીજા હાથીઓ એમની પાછળ ચાલી નંદુ પણ સાથે ચાલ્યો। હવે બધા હાથીઓ છે તે જંગલમાં જાય છે અને તેમની સાથે સાથે નંદુ પણ એમની જોડે જોડે પાછળ પાછળ જાય છે। ટોળું જંગલમાં ગયું, બધી હાથણીઓ જુદી જુદી જગ્યાએ ગઈ, જુદા જુદા ઝાડના પાન અને ડાળીઓ ખાવા લાગી। જ્યારે આ હાથીઓનું ટોળું જંગલમાં જાય છે તો બધી હાથણીઓ જુદી જુદી જગ્યાએ જાય છે અને જુદા જુદા ઝાડના પાન અને ડાળીઓ ખાવા લાગ્યા। બધા નદીએ ગયા, બચ્ચાને તો પાણીમાં મજા આવી ગઈ। નંદુની માં પાણી અને કાદવમાં પડી રહી। જ્યારે જંગલમાં જાય છે ત્યારે તેઓ ઝાડના પાન અને ડાળીઓ ખાવા લાગ્યા અને પછી બધા ક્યાં ગયા? નદીમાં। અને એમના બચ્ચા પણ જોડે જોડે નદી તરફ ગયા અને પાણીમાં તો એમને મજા આવી ગઈ। નંદુની માં પણ ત્યાં પાણીમાં જ છે અને ત્યાં કાદવમાં પડી રહી છે। વિદ્યાર્થી મિત્રો, અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો ઘણા બધા હાથી છે જે પાણી પી રહ્યા છે। શું તમે જાણો છો કે પુખ્ત હાથી એક દિવસમાં 100 કિગ્રા કરતાં પણ વધુ પર્ણો ડાળીઓ વગેરે ખાઈ શકે છે? વિદ્યાર્થી મિત્રો, જે યુવાન હાથી હોય તે દિવસમાં 100 કિગ્રા કરતાં પણ વધુ પર્ણો એટલે કે પાન અને ડાળીઓ ખાઈ શકે છે। હાથીઓ બહુ આરામ કરતા નથી, તેઓ દિવસમાં ફક્ત 2 થી 4 જ કલાક સૂવે છે। વિદ્યાર્થી મિત્રો, જે હાથી છે તે વધારે આરામ કરતા નથી અને ફક્ત 2 થી 4 જ કલાક સૂવે છે। હાથીઓને કાદવ અને પાણીમાં રમવું ખૂબ જ ગમે છે। કાદવ તેમની ચામડીને ઠંડક આપે છે, તેમના મોટા કાન પંખા જેવું કામ કરે છે। વિદ્યાર્થી મિત્રો, હાથી હોય એને પાણીમાં ખૂબ જ ગમે છે।
पानी में केम रहे छे के तेमनी चामड़ी ने ठंडक आपे छे अने तेमना मोटा मोटा जे कान छे ते पंखानु काम करे छे। हाथियो शरीर ने ठंडू राखवा कान हलावे छे। शोधी काढ़ो, नंदू फक्त 3 महीनानो ज छे परंतु तेनु वजन 200 किग्रा छे। तमारू वजन केटलू छे? विद्यार्थी मित्रों, अहीं जे नंदू छे, हाथीनु बच्चू छे, ते फक्त 3 महीनानु छे तो तेनु वजन 200 किग्रा छे। तो विद्यार्थी मित्रों, तमने खबर छे के तमारू वजन केटलू छे? तो तमारू वजन आश्रे 25 किलोग्राम होई सके छे। बीजू, तमे शोधो के तमारा जेवा केटला बाळकोनु वजन भेगू करिए तो नंदुना वजन जेटलू थशे। विद्यार्थी मित्रों, हवे नंदुनु वजन 200 किग्रा छे तो आपणे एवा तमारा केटला मित्रोने आपणे भेगा करिए तो नंदु जेटलू वजन थई शके? तो तमारा जेवा 8 बाळकोनु वजन भेगू करिए तो नंदु जेटलू वजन थई शके छे। विद्यार्थी मित्रों, अहीं तमे चित्रमां जोई शको छो केटला हाथीना बच्चा छे जे पाणीमां रमत रमी रह्या छे। रमत अने मजा। नंदુએ તેના ભાઈઓ અને બહેનોને એકબીજાની પૂંછડીઓ ખેંચતા જોયા। વિદ્યાર્થી મિત્રો, આપણે ચિત્રમાં જોયું એ પ્રમાણે કે નંદુ છે તેના ભાઈ અને બહેન એકબીજાની પૂંછડી ખેંચી રહ્યા છે। તેણે વિચાર્યું, સારું રહેશે કે હું તેમની નજીક ન જઉં, જો તેઓ મારી પર પડે તો શું થાય? નંદુ વિચારે છે કે સારું કે હું એમની જોડે નથી અને એમની નજીક પણ મારે જવું નથી, જો હું એમની નજીક જાઉં અને જો તેઓ મારી પર પડે તો મારું શું થાય? હું હજી નાનો છું। તે શાંતિથી તેની માતા પાસે ગયો અને ઊભો રહ્યો। હવે નંદુ છે એને પાણીમાં જવાની ખૂબ જ બીક લાગે છે એટલે તે શાંતિથી તેની માતા પાસે ગયો અને ઊભો રહે છે। માએ નંદુને ધીમેથી પાણી તરફ ધકેલ્યું, જાણે કે તે કહેતી હોય કે પાણીમાં રમવા જા। હવે તેની માતા પાસે ઊભો રહે છે નંદુ તો તેણે ધીમે રહીને તેની માતા પાણીમાં ધક્કો મારે છે, જાણે કે તે કહેવા ન માંગતી હોય કે તું પણ પાણીમાં રમવા જા। નંદુએ પાણીમાં રમવાનું ખૂબ જ ગમે છે, તેના પિતરાય ભાઈઓ પહેલેથી જ ત્યાં હતા। હજુ એ ત્યાં પહોંચ્યો, એક વખત પાણીનો ફુવારો તેના માથે પડ્યો। હવે નંદુને ધીમે રહીને પાણીમાં ધકેલ્યો એટલે તે પણ પાણીમાં ઉતર્યો અને નંદુને પાણીમાં રમવાનું ખૂબ જ ગમે છે તો તેના જે ભાઈ બહેનો છે તે પહેલેથી જ પાણીમાં હતા અને અચાનક તેના પર પાણીનો ફુવારો માથે પડે છે। તે ભીનો થઈ ગયો, અરે તે તેના ધમાલિયા પિતરાઈઓનું કામ હતું। જે અચાનક તેના પર પાણી પડે છે તો તેના ધમાલિયા જે ભાઈઓ હતા તે પાણી એના પર નાખે છે। નંદુ પણ તેમની સાથે રમતમાં જોડાયો। હવે નંદુને પણ પાણીમાં ગમવા માંડ્યું છે અને તે પણ તેના ભાઈઓ સાથે રમવા લાગ્યું। સૂર્યાસ્ત પછી ટોળું રહેઠાણ તરફ જવા લાગ્યું, ત્યાં પહોંચતા જ સુધીમાં નંદુ ખૂબ જ થાકી ગયો। હવે સૂર્યાસ્ત એટલે કે સાંજ પડી ગઈ છે અને બધા પોતાના રહેઠાણ તરફ ચાલવા લાગ્યા। ત્યાં પહોંચતાની સાથે જ નંદુ ખૂબ જ થાકી ગયો હતો। તેની માતા આગળના પગ વચ્ચે ગોઠવાઈ ગયો અને તેનું દૂધ પીતા પીતા સૂઈ ગયો। હવે નંદુ છે આખો દિવસ ફરીને અને નદીમાં નહીને થાકી ગયો છે। તેની માતા છે તેના પગ નીચે તે ગોઠવાઈ ગયો અને દૂધ પીતા પીતા સૂઈ ગયો। તમે નંદુ અને હાથીના ટોળા વિશે વાંચ્યું? સામાન્ય રીતે હાથીના ટોળામાં 10-12 હાથણીઓ અને બચ્ચાઓ હોય છે। અહીં જે નંદુ નામનો જે હાથીનું બચ્ચું છે તેના વિશે આપણે વાંચ્યું તો સામાન્ય રીતે હાથી હોય છે તો તેના ટોળામાં 10-12 હાથણીઓ પણ હોય છે અને તેમની સાથે તેમના બચ્ચાઓ પણ હોય છે। સૌથી ઘરડી હાથણી ટોળાની પ્રમુખ હોય છે। હાથી જ્યાં સુધી 14-15 વર્ષના ન થાય ત્યાં સુધી ટોળામાં રહે છે। તો શું કહે છે કે હાથી જ્યાં સુધી 14-15 વર્ષના ન થાય ત્યાં સુધી તે ટોળામાં રહે છે અને પછી તે ટોળું છોડી દે છે અને એકલા ફરે છે। નંદુ પણ એટલો જ મોટો થશે એટલે ટોળું છોડી દેશે। વિદ્યાર્થી મિત્રો, નંદુ પણ હવે જ્યારે મોટો થશે ત્યારે એ પણ ટોળું છોડી દેશે। હાથીઓની જેમ બીજા ઘણા પ્રાણીઓ જૂથમાં રહે છે। આ પ્રાણીઓના સમૂહને ટોળું કહે છે। ટોળામાં રહેતા પ્રાણીઓ ખોરાકની શોધમાં સાથે જ ફરે છે। વિદ્યાર્થી મિત્રો, જેવી રીતે હાથીઓનું ટોળું સાથે રહે છે તેમ ઘણા બધા પ્રાણીઓ પણ આવી રીતે જૂથમાં રહે છે અને
આ બધા પ્રાણીઓ સમૂહને ટોળું કહે છે અને આ ટોળામાં રહેતા પ્રાણીઓ ખોરાકની શોધમાં સાથે જ ફરે છે। વિદ્યાર્થી મિત્રો, આપણે હવે પછીના વિડીયોમાં આગળના જે પ્રશ્નો છે તે હવે પછીના વિડીયોમાં જોઈશું। નમસ્તે।